जय स्वामीनारायण। गुड मॉर्निंग ऑल ऑफ स्टूडेंट। सब्जेक्ट ऑटोमोबाइल इलेक्ट्रिकल सिस्टम। लास्ट पार्टनी अंदर आप यूनिट टू स्टार्ट करी थू। यूनिट टू तो आप ऑटोमोबाइल बैटरी जेनी अंदर ऑलरेडी आप त्रण क्वेश्चन्स जीटीयू डिस्कस कर चूक्या था। एमनो फर्स्ट क्वेश्चन्स तो ऑटोमोबाइल बैटरी नू इम्पोर्टन्स, रिक्वायरमेंट ऑफ ऑटोमोबाइल बैटरी इन ऑटोमोबाइल व्हीकल। तो बैटरी इज अ हार्ट ऑफ दी ऑटोमोबाइल व्हीकल। बैटरी एक मेन इम्पोर्टंट कॉम्पोनट है ऑटोमोबाइल व्हीकलन, जे इलेक्ट्रिक सप्लाय पूरो पाड़े ऑटोमोबाइल व्हीकल ने, स्टार्टिंग सीस्टम और इग्निशन सीस्टम ने। त्यारबाद आपणे ए पण डिस्कस करी दू के बैटरी है ऑटोमोबाइल अंदर ए एक स्टेबिलाइजर है, स्टेबिलाइजर सिस्टम तरीके वर्क करे छे, जे एक कन्वर्ट करे छे एनर्जी, तो कि केमिकल एनर्जी नू इलेक्ट्रिकल एनर्जी में कन्वर्ट करे छे, अने जे वोल्टेज थाय छे, वोल्टेज क्रिएट थाय छे, ते आगर आपणे इलेक्ट्रिकल कॉम्पोनट ने सप्लाय करीए छे। एने फंक्शन्स पण आपणे डिस्कस करी हती कि वॉट इज द मेन फंक्शन ऑफ कार ऑटोमोबाइल बैटरी। बे मार्क्सनो स्टूडेंट आ जीटीयूमां क्वेश्चन्स आवतो होय छे, तो एनी अंदर मेन पांच फंक्शन्स तमारे लखवाना छे। के सौथी पहला तो लखवानो, बैटरी इज स्टोरेज केमिकल मटेरियल फॉर द कन्वर्जन टू इलेक्ट्रिकल एनर्जी। दैट्स मीन्स के बैटरी जे छे ए आपणी केमिकल मटेरियल ने स्टोर करे छे, जे आपणे इलेक्ट्रोलाइट कहीशू, H2SO4, अने ए कन्वर्ट करशे इलेक्ट्रिकल एनर्जी में। बैटरी स्टार्ट अप द इग्निशन सीस्टम ऑफ योर व्हीकल। ज्यारे तमे की ऑन करो छो व्हीकल ने स्टार्ट करवा माटे, त्यारे तमारे स्टार्टिंग सिस्टम ने पण बैटरी करंट अने वोल्टेज सप्लाय करे छे। त्यारबाद जे इग्निशन सिस्टम एर अने फ्यूल जे एंजिन नी अंदर इग्नाइट थाय छे तेने इग्निशन सिस्टम कहीशुं। आ इग्निशन सिस्टम स्पार्क प्लग द्वारा जे स्पार्क थाय छे ते पण बैटरी सप्लाय पूरो पाड़े छे। बैटरी कीप्स द एनर्जी सिस्टम ऑफ योर व्हीकल सस्टेनेबल। बैटरी तमारी व्हीकल नी एनर्जी सस्टेनेबल राखे छे। अ बैटरी ट्रांसफर इनिशियल करंट ऑफ एनर्जी ओवर टू द अल्टरनेटिव परफॉर्मेंस सिस्टम ऑफ योर व्हीकल। बैटरी ने जे जयरे ड्यूरिंग डिस्चार्जिंग प्रोसेस जयरे तमारो व्हीकल वधारे तमारो पावर सप्लाय यूज करशे त्यारे डिस्चार्ज थती होय छे, तो बैटरी ने कंटीन्यूअसली चार्ज करे छे तमारो अल्टरनेटर। अल्टरनेटर द्वारा ऑटोमोबाइल व्हीकल ने बैटरी कंटीन्यूअसली चार्ज थती रहे छे। अ बैटरी रिसीव एंड गेट्स रेग्युलेशन अपडेट फ्रॉम द मेजरिंग सिस्टम टू कीप फिन अप चार्ज ऑफ द नेक्स्ट स्टार्टअप सेशन रेग्युलेशन ऑफ वोल्टेज। दैट मीन्स के बैटरी छे तमारा रिसीव करशे सिग्नल ने मेजरिंग सिस्टम ने, कि जे तमारे चार्ज अने डिस्चार्ज कंडीशन ए पण इंडिकेट करशे। तो आ मेन फंक्शन छे बैटरीना ऑटोमोबाइल कार्सना। नेक्स्ट तमने ए पण मैं बतायुं हतुं के लाइन डायग्राम बतायुं हतुं बैटरी सिस्टमनो स्टोरेज सर्किटनो, કે બેટરીમાંથી જે પાવર પ્રોડ્યુસ થાય છે એટલે કે કેમિકલ એનર્જી ઇલેક્ટ્રિકલ એનર્જીમાં જે પાવર કન્વર્ટ થઈને જે પાવર આપણને મળે છે કરંટ અને વોલ્ટેજ સ્વરૂપે, તે ક્યાં ક્યાં આગળ પાવર સપ્લાય થાય છે, તો કે સ્ટાર્ટર મોટર છે, અલ્ટરનેટર છે, ડ્રાઇવ સિસ્ટમ છે, ચાર્જિંગ સિસ્ટમ છે, ડેશબોર્ડ સિસ્ટમ છે, સ્ટેરિંગ સિસ્ટમ છે, ફ્યુઝ છે, આ દરેક જગ્યાએ પાવર સપ્લાય બેટરીમાંથી થતો હોય છે। ધેન આફ્ટર આપણે જોયું કે ઓટોમોબાઈલ બેટરી કઈ રીતના બનાવવામાં આવે છે, હાઉ બેટરી ઇઝ મેડ। તો એની અંદર દેર ઇઝ અ મેઇનલી ફાઇવ બેઝિક કોમ્પોનન્ટ ઓફ ઓટોમોબાઈલ બેટરી। ફર્સ્ટ આપણે જોયું રિલાયન્સ પ્લાસ્ટિક કન્ટેનર, જે પ્લાસ્ટિક કન્ટેનર હોય છે બહારનું કવર જેને કહીએ ગુજરાતીમાં। સેકન્ડ છે પોઝિટિવ અને નેગેટિવ ઇન્ટરનલ પ્લેટ, જે તમને એક નંબરમાં મેં તમને કહ્યું કે પ્લાસ્ટિક કન્ટેનર બ્લેક કલરનું તમને દેખાઈ રહ્યું છે। સેકન્ડ નંબરનું છે પોઝિટિવ અને નેગેટિવ પ્લેટ જે છે। ત્યારબાદ થર્ડ વન ઇઝ સેપરેટર, સેપરેટર શા માટે મૂકવામાં આવે છે એ પણ ડિસ્કસ આપણે કર્યું હતું લાસ્ટ ટાઈમ, તમને મેં વિડીયોઝમાં પણ બતાવ્યું હતું કે પોઝિટિવ અને નેગેટિવ પ્લેટ વચ્ચે જે ઇલેક્ટ્રોલાઇસિસ કેમિકલ રિએક્શન થતી હોય છે, આ કેમિકલ રિએક્શનના લીધે જે પોઝિટિવ અને નેગેટિવ પ્લેટ જો મિક્સ થઈ જશે તો પ્રોબ્લેમ થશે અને બેટરીમાં ડેમેજ અમુક પાર્ટ્સ થઈ શકે છે, તેના માટે વચ્ચે એક સેપરેટર મૂકવામાં આવતું હોય છે। ફોર્થ વન ઇઝ ઇલેક્ટ્રોલાઇટ, એટલે કે આપણું જે ડાયલો સોલ્યુશન હશે સલ્ફ્યુરિક એસિડ H2SO4, એ પણ તમને અહીંયા બતાવું છું, તે પણ મેઇન કોમ્પોનન્ટ છે બેટરીનો। અને ફિફ્થ વન ઇઝ આપણે અહીંયા રેડ કલરના દેખાઈ રહ્યા છે ટર્મિનલ, પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ, કે જ્યાં આપણે કનેક્શન કરવામાં છે, વોટ એવર જ્યાં જ્યાં પણ આપણને બેટરી સપ્લાયની રિક્વાયરમેન્ટ છે
વોટ એવર કોમ્પોનન્ટ્સ આર રિક્વાયર્ડ ટુ બેટરી સપ્લાય ઇન ફિટિંગ ઓફ ધ ઓટોમોબાઈલ કાર, તેની સાથે આપણે લીડ ટર્મિનલ જે પોઝિટિવ અને નેગેટિવ હોય છે તેની સાથે કનેક્ટ કરેલું હોય છે. ત્યારબાદ જે આપણું આપણેનું વર્કિંગ પ્રિન્સિપલ લાસ્ટ ટાઈમ ડિસ્કસ કરે તો દેર ઇઝ અ 3 માર્ક્સ ઓફ આઈએમપી ક્વેશ્ચન્સ ઓફ ફોર ધ જીટીયુ એક્ઝામ. વર્કિંગ પ્રિન્સિપલ છે સ્ટુડન્ટ એ 3 માર્ક્સનો પૂછાતો હોય છે. તેનો વિડીયો પણ આપણે ડિસ્કસ કરે તો અને ફિગર તમારે ડ્રો કરવાની રહેશે વર્કિંગ પ્રિન્સિપલમાં, એનો અહીંયા આપણે વિડીયો પણ જોયો હતો. આજે આપણે જોવાનું છે બીજી 4 માર્ક્સનો જે ક્વેશ્ચન્સ આવે છે જીટીયુ એક્ઝામની અંદર, કે એક્સપ્લેન ઓર રાઇટ ડાઉન ધ કેમિકલ એક્શન ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ ઓર ચાર્જિંગ પ્રોસેસ. જ્યારે ઓટોમોબાઈલ બેટરી ચાર્જિંગ થતી હોય છે અને ડિસ્ચાર્જ થતી હોય છે ત્યારે જે કેમિકલ રિએક્શન જે ક્રિએટ થતી હોય છે બેટરીની અંદર, તેને આપણે સમજવાનું છે આજે. તો ક્વેશ્ચન્સ નોટ કરી લેજો. એક્સપ્લેન ધ કેમિકલ એક્શન ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ ઓફ ઓટોમોબાઈલ બેટરી. સૌથી પહેલાં એમાં સમજીએ પોઝિટિવ પ્લેટ, એનું મટીરિયલ મેં તમને કહ્યું હતું લીડ પેરોક્સાઇડ જેને PbO2 કહેવાશે, અને નેગેટિવ પ્લેટ જે હોય છે એને સ્પોન્જી લીડ, ધેટ્સ મીન્સ કે ખાલી PB, આ એનું મટીરિયલ હોય છે. અને જે આપણે ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન H2SO4 અંદર ટોપઅપ કરતા હોઈએ છીએ, જેને આપણે પાણી કહેતા હોઈએ છીએ કે બેટરીમાં પાણી રેડીએ છીએ, તો એને ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન કહેવાય. તેની અંદર 35% સલ્ફરિક એસિડ અને 65% વોટર હોય છે. હવે ડ્યુરિંગ ડિસ્ચાર્જ પ્રોસેસ, ડિસ્ચાર્જની અંદર શું થશે, જ્યારે બેટરી ફૂલી ડિસ્ચાર્જ હોય છે ત્યારે સૌથી પહેલાં તો બેટરી એક ઇલેક્ટ્રોકેમિકલ પ્રિન્સિપલ ઉપર વર્ક કરે છે. એ સ્ટુડન્ટ ખાસ યાદ રાખજો, ઇલેક્ટ્રોકેમિકલ દેટ્સ મીન્સ કે ઇલેક્ટ્રિકલ એનર્જીનું કેમિકલ એનર્જીમાં રૂપાંતર થશે ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ, અને જ્યારે ચાર્જિંગ થશે ત્યારે કેમિકલ એનર્જીનું ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ઝન થશે. આ બંને કન્વર્ઝન તમારે ખાસ યાદ રાખવાના છે. ડ્યુરિંગ ડિસ્ચાર્જ શું થાય છે, તો કે ઇલેક્ટ્રિકલ એનર્જીનું કેમિકલ એનર્જીમાં કન્વર્ટ થાય છે, અને ડ્યુરિંગ ચાર્જિંગ પ્રોસેસ તો કે કેમિકલ એનર્જીનું ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ટ થાય છે. સૌથી પહેલાં આપણે સમજીએ અહીંયા ડિસ્ચાર્જનું, ફૂલી ડિસ્ચાર્જ થઈ જતું હોય છે ત્યારે બેટરીની અંદર શું થતું હોય છે, તો 2 આઇડેન્ટિકલ લીડ સલ્ફેટ પ્લેટ, 2 સલ્ફેટ પ્લેટ હોય છે. ઇન ધ ડિસ્ચાર્જ સ્ટેટ બોથ ધ પોઝિટિવ એન્ડ નેગેટિવ પ્લેટ્સ બીકમ લીડ 2 સલ્ફેટ PbSO4 એન્ડ ઇલેક્ટ્રોલાઇસિસ લોસિસ મચ ઓફ ઇટ્સ ડિઝોલ્વ સલ્ફરિક એસિડ એન્ડ બીકમ પ્રાઇમરલી વોટર. એટલે કે જે તમારો ડિસ્ચાર્જ થતું હોય છે, તમારો જે ઇલેક્ટ્રિકલ પાવર જે જનરેટ થયેલો હોય છે PbSO4, એ ડિસ્ચાર્જ થઈ જાય છે, ઇલેક્ટ્રોલાઇસિસ લોસ થઈ જાય છે અને તે પાણીમાં કન્વર્ટ થઈ જાય છે, તો પ્રાઇમરી શું બને છે, એક પ્રકારનું વોટર બની જતું હોય છે. નેગેટિવ પ્લેટ ઉપર શું ઇફેક્ટ થતું હોય છે, તો નેગેટિવ પ્લેટ ઉપર રિએક્શન કંઈક તમને આવી જોવા મળશે સ્ટુડન્ટ, કે PB હોય છે આપણે સ્પોન્જી લીડ પ્લસ H2SO4 એક્વા સોલ્યુશન, એનું રિઝલ્ટ આપણને મળશે PbSO4ની અંદર પ્લસ એચ હાઇડ્રોજન એક્વા સોલ્યુશનમાંથી અલગ પડશે અને 2 ઇલેક્ટ્રોન તમને સેપરેટ મળશે. જ્યારે પોઝિટિવ પ્લેટ ઉપર તમને આવી કંઈક રિએક્શન દેખાશે, આ બંને રિએક્શન નો ડાઉટ કરી લેજો. તમને હું ક્વેશ્ચન્સ પણ પૂછીશ આની અંદરથી કે નેગેટિવ પ્લેટ ઉપરની રિએક્શન લખો અને પોઝિટિવ પ્લેટ પરની રિએક્શન લખો ડ્યુરિંગ ધ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ ઓફ બેટરી. PbO2 પ્લસ HSO4 એક્વા સોલ્યુશન પ્લસ 3 હાઇડ્રોજન એક્વા સોલ્યુશનમાંથી 2 ઇલેક્ટ્રોન સાથે ફ્રી પડશે, અને એમાંથી PbSO4 પ્લસ 2H2O આપણને રિઝલ્ટ મળશે. તો આવી રીતના કેમિકલ એક્શન છે ડ્યુરિંગ ચાર્જિંગ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ ઓફ બેટરી. ધેન આફ્ટર આપણે જોઈએ કે કેમિકલ રિએક્શન છે ઓટોમોબાઈલ બેટરીનું, તે ડ્યુરિંગ ધ ચાર્જિંગ પ્રોસેસ કેવું હોય છે. તો જ્યારે આપણે ફૂલી ચાર્જ હોય છે બેટરી, તો લીડ એન્ડ લીડ પેરોક્સાઇડ પ્લેટ્સ ફૂલી ચાર્જની અંદર, ઇન ધ ચાર્જિસ સ્ટેટ ઇચ સેલ કન્ટેન નેગેટિવ પ્લેટ ઓફ એલિમેન્ટેડ લીડ PB એન્ડ પોઝિટિવ પ્લેટ ઓફ લીડ IV ઓક્સાઇડ PbO2 ઇન ઇલેક્ટ્રોલાઇટ ઓફ એપ્રોક્સિમેટલી 33.5% 4.2 મોલર સલ્ફરિક એસિડ H2SO4. દેટ્સ મીન્સ કે તમારી જ્યારે બેટરી ફૂલી ચાર્જ હોય છે ત્યારે એ સ્થિતિની અંદર 2 પ્લેટોમાં જનરેટર વડે જોડવામાં આવે છે, અને જે તમને નીચે મુજબની જે કેમિકલ રિએક્શન છે નેગેટિવ પ્લેટની અને પોઝિટિવ પ્લેટની,
તે તમને અહીંયા મળશે. કઈ રીતે મળશે? તો કે ધ ચાર્જિંગ પ્રોસેસ ઇઝ ડ્રીવન બાય ધ ફોર્સિબલ રિમૂવલ ઓફ ઇલેક્ટ્રોન ફ્રોમ ધ નેગેટિવ પ્લેટ એન્ડ ફોર્સિબલ ઇન્ટ્રોડ્યુસ વન ઓફ ધેમ ઓફ પોઝિટિવ પ્લેટ. એટલે કે નેગેટિવ પ્લેટમાંથી ફ્રી થઈને ઇલેક્ટ્રોન ક્યાં જશે? પોઝિટિવ પ્લેટ તરફ જશે. અને આવી રીતે તમને નેગેટિવ પ્લેટ ઉપર આ પ્રકારની કંઈક રિએક્શન મળશે, જ્યારે પોઝિટિવ પ્લેટ ઉપર તમને કંઈક આ ટાઈપની કંઈક રિએક્શન મળશે. એનું વધુ સમજવા માટે સ્ટુડન્ટ આપણે એક વિડીયો જોઈએ, તો વિડીયોની અંદર તમને વધારે આઈડિયા આવી જશે. ખાસ ધ્યાનથી જોજો, કેમિકલ એક્શન ડ્યુરિંગ ચાર્જિંગ એન્ડ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ. અહીંયા તમને શું શું ડિસ્કસ કરવાના છીએ આપણે વિડીયોની અંદર, શું શું જોઈશું એ તમને પહેલાં સમજાવી દઉં. ફર્સ્ટ જોઈશું વોટ ઇઝ લીડ એસિડ બેટરી, સેકન્ડમાં જોઈશું એનું કન્સ્ટ્રક્શન ડિટેલ્સની અંદર જોઈશું, થર્ડ વન ઇઝ કેમિકલ એક્શન ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ એન્ડ ડિસ્ચાર્જિંગ અને ચાર્જિંગ, એ આપણે અહીંયા ડિસ્કસ કરવાના છીએ જે તમને મેં અત્યારે સમજાવ્યું. સ્ટાર્ટ કરીએ આપણે ફર્સ્ટ કે વોટ ઇઝ લીડ એસિડ બેટરી. લીડ એસિડ બેટરી શું છે? તો બેટરી વિચ યુઝ ધ સ્પોન્જી લીડ એન્ડ લીડ પેરોક્સાઇડ ફોર ધ કન્વર્ઝન ઓફ કેમિકલ એનર્જી ઇન્ટુ ધ ઇલેક્ટ્રિકલ પાવર. એટલે કે જે આપણે કેમિકલ અંદર સોલ્યુશન નાખીએ છીએ તે આપણને ઇલેક્ટ્રિકલ કેમિકલમાં, કેમિકલ ટુ ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ટ કરીને આપણને ઇલેક્ટ્રિક સપ્લાય અને પાવર પૂરો પાડતું હોય છે. ઓકે, જેને આપણે વોલ્ટેજ તરીકે યુઝ કરીએ છીએ. હવે નેક્સ્ટ જોઈએ આપણે એનું કન્સ્ટ્રક્શન ડિટેલ્સ. કન્સ્ટ્રક્શન ડિટેલ્સ લીડ એસિડ બેટરીનું કેવું હોય છે, કઈ રીતના સેલ ગોઠવેલા હોય છે, કઈ રીતના એની પ્લેટ અને પોઝિટિવ પ્લેટ તમને અહીંયા સૌ પ્રથમ દેખાઈ રહી છે. ત્યારબાદ બીજી એક પ્લેટ દેખાય છે, નેગેટિવ પ્લેટ. બંને પ્લેટો ક્યાં ડૂબાડેલી હોય છે બેટરી કન્ટેનરમાં? તો કે S2SO4. જે હવે પોઝિટિવ પ્લેટનું મટીરિયલ શું છે? લીડ પેરોક્સાઇડ, જે ચોકલેટ કલરનું તમને દેખાય છે, PbO2 જેને આપણે કહીશું. ત્યારબાદ નેગેટિવ પ્લેટ, તેનું મટીરિયલ હોય છે પ્યોર લીડ, એટલે કે PbO હોય છે, જે તમને કથ્થઈ કલરનું દેખાય છે. અને એને જે ડૂબાડવામાં આવે છે કન્ટેનરમાં, તે તમને બ્લ્યુ કલરનું જે દેખાઈ રહ્યું છે, તે S2SO4, જેમાં સલ્ફ્યુરિક એસિડ 38% હોય છે અને વોટર હોય છે 62%. S2SO4 પ્લસ S2O. ઓકે, તો આ આપણું બંને સોલ્યુશનની અંદર તમારી પોઝિટિવ પ્લેટ અને નેગેટિવ પ્લેટ ડૂબાડવામાં આવતી હોય છે. હવે આપણે કેમિકલ રિએક્શન જોઈએ, ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ ઓર ચાર્જિંગ. જ્યારે સૌ પ્રથમ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ જોઈશું, ડ્યુરિંગ ધ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ શું થાય છે બેટરીમાં? તો 2S2 પ્લસ SO4 બંને સેપરેટ પડશે જ્યારે આપણે કોઈ લોડ આપીશું. બેટરી જ્યારે સ્ટાર્ટ થશે, પોઝિટિવ પ્લેટ આપણી એનોડ તરીકે, એમાંથી હાઇડ્રોજન છૂટા પડશે અને હાઇડ્રોજન છૂટું પડીને પોઝિટિવ પ્લેટ તરફ જશે, રિએક્શન થશે. S2SO4નું વિઘટન થઈ S2 અને SO4 આમાંથી છૂટા પડશે. હવે H જે છે એ SO4 પોઝિટિવ પ્લેટના PB સાથે કનેક્ટ થશે અને PbSO4 બનાવશે. શું રિઝલ્ટ મળશે આપણને? PbSO4. જ્યારે સેકન્ડની અંદર SO4 એ નેગેટિવ પ્લેટ સાથે PB સાથે કનેક્ટ થઈને PbSO4 બનાવશે. દેટ મીન્સ કે SO4 તો છે જ આની અંદર, પ્લસ PB આવશે, એટલે PbSO4 આપણને નેગેટિવ પ્લેટ ઉપર, કેથોડ ઉપર આપણને રિઝલ્ટ મળતું હોય છે. તો આવી રીતના બંનેમાંથી ઇલેક્ટ્રોન્સ જે છે એ છૂટા પડીને પોઝિટિવ પ્લેટ માટેનો જે PbO2 છે એમાંથી O2 અને S2SO4ના S2 સાથે કનેક્ટ થઈને S2O પાણીમાં બનાવે છે. આવી રીતના ઇલેક્ટ્રોન જે છે એ કન્વર્ટ થાય છે અને કેથોડમાંથી એનોડ તરફ, અથવા તો એનોડમાંથી કેથોડ તરફ જે ઇલેક્ટ્રોન્સ મૂવ થાય છે, તેવી રીતના આપણે હવે ડ્યુરિંગ ચાર્જિંગ પ્રોસેસ સમજીએ. તો ચાર્જિંગ પ્રોસેસની અંદર શું થાય છે? તો કે ચાર્જિંગ દરમિયાન કરંટ આપવામાં આવે છે, જે આપણે કરંટ આપણે આપીએ છીએ અલ્ટરનેટર દ્વારા ચાર્જિંગ કરવા માટે, તેમાં નેગેટિવમાંથી પોઝિટિવ તરફ તમારા ઇલેક્ટ્રોન્સ મૂવ થશે. એની અંદર H2O નું વિઘટન થશે અને H અને O છૂટા પડશે. શું છૂટા પડશે? H2O માંથી H અને O છૂટા પડશે. H2O નું O PB સાથે જોડાઈ પોઝિટિવ પ્લેટ પર PbO2 બનાવશે. આ જે PbSO4 પ્લસ 2S2O હતો એની અંદર PB અને H2SO4 સેપરેટ થશે કેથોડ ઉપર, અને એનોડ ઉપર શું ક્રિએટ થશે? તો કે SO4 જે છે એ H તરફ જોડાઈને, હાઇડ્રોજન સાથે જોડાઈને જે પોઝિટિવ પ્લેટ છે, એનોડ જે છે એની સાથે H2SO4 બનશે. PbO2 અને 2S2SO4 તે આપણને રિઝલ્ટમાં મળશે. જ્યારે બીજી બાજુ કહીએ તો PbSO4 અને 2S2 એનો રિઝલ્ટ મળશે PB પ્લસ
एस टू एसओ फोर। तो आ रीतना ड्यूरिंग केमिकल अने डिस्चार्जिंग प्रोसेस अने चार्जिंग प्रोसेस आप तमे समझे स्टूडेंट। आ खास इम्पोर्टंट याद रखो, इम्पोर्टंस तमारी जे रिएक्शन प्रोसीजर जे छे तमारी पॉजिटिव प्लेट ऊपर शू थाय छे अने नेगेटिव प्लेट ऊपर शू थाय छे ड्यूरिंग डिस्चार्जिंग अने चार्जिंग ते तमारे लखवानी छे। तो तमारे लखवानी कई छे स्टूडेंट ते पण तमने हुं अहींया समझाई दऊं कि तमारे જ્યારે એક્ઝામમાં ક્વેશ્ચન્સ આવે ત્યારે તમારે લખવાની, જો કેમિકલ એક્શન ડ્યુરિંગ ચાર્જિંગ પૂછાય તો તમારે આ લખવાની છે, અને જ્યારે ડિસ્ચાર્જિંગની પૂછાય તે આપણે આગળ ડિસ્કસ કરી હતી ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગ પ્રોસેસ ઓફ બેટરી, તો એ તમારે ડ્યુરિંગ ડિસ્ચાર્જિંગની અંદર આ બે લખવાની છે, નેગેટિવ પ્લેટ ઉપરની અને પોઝિટિવ પ્લેટ ઉપરની। તો આવી રીતે તમારે ક્વેશ્ચન્સ આવી શકે કે રાઇટ ડાઉન ધ કેમિકલ રિએક્શન ઓન બેટરી ડ્યુરિંગ ધ ચાર્જિંગ એન્ડ डिस्चार्जिंग। तो तमारे आ चार इक्वेशन लखवाना रहेशे आनी अंदर। थैंक यू।